મિત્રો, હું નિરાલી રાખોલિયા સમર્પણ ટેકનોની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, આગળ વધીએ. આપણે પાંચમો ચેપ્ટર ભણતા હતા, જેમાં આપણે ત્રણ ટોપિક ભણી ગયા છીએ, સાયમન કમિશન, નેહરુ કમિટી અને પૂર્ણ સ્વરાજ્યની માંગણી, જેમાં આપણે થોડું ઘણું જોયું હતું. જે રિવિઝન કરવાની જરૂર નહીં, આગળનો લેક્ચર જોઈ લેજો એટલે વાંધો આવશે નહીં. ત્યારે એવું કીધેલું કે આપણે આગળ પછી દાંડી યાત્રા, દાંડી કૂચ જે પણ કહીએ આપણે, પણ શું જુઓ, દાંડી યાત્રા 12 માર્ચથી 6 એપ્રિલ 1930માં, જે આ તમે સમયગાળો ખાસ યાદ રાખજો, 12 માર્ચથી લઈને 6 એપ્રિલ સુધી. અને ક્યારે? તો કે 1930. તમને MCQ ખાલી જગ્યાવાળા સવાલ, નાના સવાલમાં તમને પૂછાઈ શકે, અને આખો સવાલ છે એ 4 માર્ક્સમાં પણ તમને પૂછાઈ શકે. તો જુઓ, સવિનય કાનૂન ભંગના આંદોલનના ભાગરૂપે ગાંધીજીએ દાંડી ગામના દરિયા કિનારે જઈ મીઠાના કાયદાનો ભંગ કરવાનું નક્કી કર્યું. જે ગુજરાતમાં જ, જે તમને નકશામાં પણ આખો રસ્તો તમને બતાવી દીધો છે, દાંડી ગામના દરિયા કિનારે જઈને મીઠાના કાયદાનો ભંગ કરવાનો નક્કી કર્યું. શરૂઆત ક્યાંથી કરી? તો જુઓ, 11 મિની સાંજે આશ્રમમાં હજારો લોકોની જનસભાને સત્યાગ્રહનો સંદેશો આપ્યો. 11 મિની સાંજે એટલે 12 માર્ચથી શરૂઆત થઈ હતી, પણ આમ સાંજે જે જનસભા ભરાણી એમાં સંદેશો આપો, લોકોને ધરપકડ થાય તો પણ મક્કમતાપૂર્વક અહિંસક રીતે સરકાર સામે લડત વધારવાનો અનુરોધ કર્યો. જો આ યાત્રા દરમિયાન સરકાર, અંગ્રેજ સરકાર એવું કરે, લોકોની ધરપકડ કરે તો પણ એકદમ અહિંસક, એટલે કોઈ પણ પ્રકારની હિંસા કરવી નહીં, અને સરકાર સામે લડત આગળ વધારવી, એટલે એકદમ શાંતિથી એમ ધરપકડ થાય તો પણ, એવું ગાંધીજીએ જ્યાં જનસભા હતી એને અનુરોધ કર્યો. અમદાવાદના સાબરમતી હરિજન આશ્રમ, હવે એને કહેવાય છે ગાંધી આશ્રમ, તે સમયે સાબરમતી હરિજન આશ્રમ કહેવાતો અમદાવાદમાં આશ્રમથી 12 માર્ચ 1930ના રોજ વૈષ્ણવ જન, તો તેને રે કહીએ જે પીર પરાઈ જાણે રે, તમને આ ખબર જ છે. આ ગાંધીજીનું ગમે થીમ કે આવે એટલે આ એનું ભજન તો હોય, જેનું ફેવરેટ એમ કહી શકાય, વૈષ્ણવ ભજન, તો તેને રે કહીએ જે પીર પરાઈ જાણે રે, એ ગવાયું. અને ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ 71 તારિયા રે, એટલે આ બંને ભજન ગવાણા. અને એ પૂરું થયું પછી મહાપ્રયાણ શરૂ થયું, જે ઘણા દિવસ સુધી ચાલે એમ હતું, અને 12 માર્ચે શરૂ કર્યું. ગાંધીજીએ કહ્યું કે કાગડા કૂતરાના મોતે મરીશ, પરંતુ સ્વરાજ્ય મળે ત્યાં સુધી આશ્રમમાં પાછો નહીં ફરવું. હવે જે જનસભા હોય એને સંબોધતા હોય એને ઉશ્કેરવી તો પડે ને, કારણ કે કેટલા દિવસો સુધી પગપાળા જઈને ક્યાં અમદાવાદથી દાંડી ગામે આવવાનું હોય, એટલે વચ્ચે અમુક નેતા હોય એ આખી જનસભાને સંબોધી લોકોને ઉશ્કેરે, એને આમ જોશ પૂરે તૈયાર થાય ને. એટલે ગાંધીજીએ કીધું કે કાગડા કૂતરાના મોતે મરીશ, પરંતુ સ્વરાજ્ય મળે નહીં ત્યાં સુધી આશ્રમમાં પાછો નહીં ફરું. એવી એણે પ્રતિજ્ઞા લીધી, અને તેવી પ્રતિજ્ઞા સાથે પાછું સુર સંગ્રામ કો દેખ ભાગે નહીં, દેખ ભાગે સોય સુર નહીં. એનો મીનિંગ એવો થાય કે જે સંગ્રામ થતો હોય, યુદ્ધ થતું હોય, એને જોઈને ભાગે નહીં, અને જો ભાગે તો એ સુર નહીં, એટલે સુરવીર નહીં. એમ એવું બધાને આમ જ્યારે સંબોધતા હોય ત્યારે આવી કહેવતો અને આવું બધું સ્લોગન વાક્ય હોય બોલતા જોઈ. ગાંધીજીના નેતૃત્વ નીચે સરોજિની નાયડુ, મહાદેવભાઈ દેસાઈ સહિત દાંડીકૂચની શરૂઆત કરી. જે સરોજિની નાયડુ અને મહાદેવભાઈ દેસાઈ છે એ ગાંધીજી સાથે જે પ્રકારનું આસિસ્ટન્ટ ટાઈપ જ, એની સાથે બધું કામ એનું કરતા. તમારે મોસ્ટ ઓફ આ જે મહાદેવભાઈ દેસાઈ છે એનો આખો એક પાઠ આવ ગુજરાતીમાં ભણવામાં અમારે આવતો, તમારે ખબર નહીં જ્યારે 12મું ભણતા ત્યારે, એટલે એ મહાદેવભાઈ દેસાઈ ઉપર જ હતું આખું, એટલે એનું કામ એટલું પરફેક્ટ કામ હતું. તમે જો એના વિશે વાંચો તો તમને થોડો ખ્યાલ આવે. સરોજિની નાયડુની તો તમને ખબર જ છે, ન ખબર હોય તો એના વિશે પણ તમારે થોડુંક જાણી લેવું. જો આપણે અહીં જાણવા આગળ વધીએ તો એના જે હતા સરોજિની નાયડુ અને મહાદેવભાઈ દેસાઈ સહિત દાંડીકૂચની શરૂઆત કરી. અમદાવાદથી
દાંડીનું અંતર 370 કિમી હતું, 370 કિમી હાલવાનું હતું પગપાળા. જેમ કે બસ કે ટ્રેન આવે ને, આંદોલનો કોઈ નિયમ ન થયો હોય તો આમ જ ચાલવું પડે. એ તો આઈને અત્યારે આંદોલન જોયા આપણે, જે માન 10 કિલોમીટરનું હોય, આ હતું મોટું એમ કહી શકાય. તો અમદાવાદથી દાંડી 370 કિમી. દાંડી યાત્રામાં જે અમુક શહેરો નગરો આવ્યા હોય એના નામે પાછા જુઓ તમે, અહીંયા અસલાલી, બારેજા, નડિયાદ, આણંદ, બોરીયાવી, રાસ, જંબુસર, ભરૂચ, સુરત, નવસારી જેવા નાના મોટા નગરોમાં સભાઓ ભરી અને લોકોને સવિનય કાનૂન ભંગ અને મીઠાના કાયદાનો ભંગ સાથે શા માટે તેની સમજ આપી. એટલે જ્યાં જ્યાં અમુક નગરો આવતા ત્યાં લોકોને જનસભા ભરતા અને લોકોને સમજાવતા કે સવિનય કાનૂન ભંગ, કે વિનય સાથે આપણે કાનૂનનો ભંગ કેમ કરી અને મીઠાના કાયદાનો ભંગ શા માટે એની સમજ આપી. અને તમે છે ને જુઓ ને, થોડુંક આમ તમને બ્લર દેખાય, પણ આમ તમે જુઓ ને તો અમદાવાદથી જે દાંડી સુધીનું નવસારી, સુરત, અહીં તમે જોઈ શકો આ ભરૂચ, આ બધું વચ્ચે વચ્ચે એવું અહીંયા બધી સભાઓ ભરેલી એને. અને તમે જોઈ શકો મોસ્ટ ઓફ આ એરિયો આપણે જાણીતો જ કહેવાય, અહીંયા જ આપણે રહીએ છીએ સુરતમાં, જેટલા દક્ષિણ ગુજરાત આપણા માટે અજાણ્યું છે નહીં. એટલે ત્યાં લોકોને સમજ આપતા અને આ કૂચ જે ગામોમાંથી પસાર થતી ત્યાં લોકો રસ્તાની સફાઈ કરતા અને પાણી છાંટી તોરણો બાંધીને શણગારતા. જ્યાં જ્યાંથી આ પસાર થતી ને દાંડી યાત્રા, ત્યાં રસ્તાઓ સાફ કરે, પાણી છાંટે, શેરીમાં વાળીને સારી કરીને તોરણો બાંધીને શણગારે. અમુક અમુક તો એવું હોય કે જ્યાં જ્યાં આપણે તો હજી બહુ ઓછો ખ્યાલ હોય, આપણા દાદાની બધા હોય ને એ વાત કરતા હોય, એમ કહેતા હોય કે ગાંધીજી અમુક ગામમાં જનસભા ભરવા ગયા હોય ને, પછી જેની ખેતરે આમ રાયતરી આવે ને એટલું આમ એનું મહત્ત્વ વધી જતું, એમ કે ઓલા ફલાણાભાઈને ઘરે તો અહીંયા ગાંધીજી રહ્યા હતા એમ. એટલે બહુ પહેલાંની વાત છે, અત્યારે તો બધું છે ભૂલી ગયા, પણ આટલું મહત્ત્વ હતું એમ, એટલે એટલું માનતા એમ ગાંધીજીને. જો આગળ આ યાત્રાએ ભારતના લોકોમાં અપૂર્વ જાગૃતિ, અજબની શ્રદ્ધા, ચેતના અને એકતા જગાવવાનું અદ્ભુત કાર્ય કર્યું. લોકોમાં જાગૃતિ, શ્રદ્ધા, ચેતના, એકતા, આપણે છોકરીના નામ નથી જોજો જરી, આ જગાવવાનું કામ કર્યું. દેશભરમાં સત્યાગ્રહનું મોજું ફરી વળ્યું. આ સત્યાગ્રહ થયો આવડો મોટો નહીં, ગાંધીજીના નેતૃત્વ હેઠળ, એટલે પછી આખા દેશમાં સત્યાગ્રહનું મોજું ફરી વળ્યું. ગાંધીજી તેમના સાથીદારો સાથે 24 દિવસની પદયાત્રા બાદ દાંડી પહોંચ્યા. 24 દિવસ સુધી આવેલા, આ 370 કિમી વચ્ચે તો જનસભાને એવું બધું સંબંધતા હોય એટલે એ વાત તો લાગે. અને 5 એપ્રિલ 1930 ત્યાં દાંડી પહોંચવા, 5 એપ્રિલ, અહીં 6 એપ્રિલ સુધી આપ્યું છે, 5 એપ્રિલે પહોંચી ગયા. પછી જ્યારે કાયદાનો ભંગ કર્યો હોય તારીખે ગળી લેવામાં આવે અને એમાં આપ્યું છે, જો 5 એપ્રિલે પહોંચ્યા દાંડી યાત્રા, દાંડી પદયાત્રા કરી. અને કેટલા દિવસ લેગા હતા? 24 દિવસ. તમે પૂછાઈ શકે દાંડી કૂચ, દાંડી યાત્રા કેટલા દિવસની હતી? તો કે 24 દિવસની. 5 એપ્રિલે પહોંચી ગયા હતા. પછી 6 એપ્રિલે 1930 સવારે બરાબર 6:30 કલાકે દરિયા કિનારે જામેલા મીઠામાંથી મીઠું લઈ મીઠાનો અન્યાય કાયદો તોડ્યો. જે મુઠ્ઠી ભરીને જોઈ, તમને બાજુમાં ફોટો પણ આપ્યો છે કે જે મીઠાનો કાયદો તોડતા ગાંધીજી, એટલે 6:30 આ મીઠું લઈ અને એનો અન્યાય કાયદો તોડ્યો. હવે શા માટે એમ તમને એમ થાય કે આનો જ કાયદો કેમ? હું તમને એ વાત કહું કે એ સમય છે ને અંગ્રેજ સરકાર મીઠો છે, મીઠું જે આપણે મોસ્ટ ઓફ બધે જરૂર તો પડે જ, એના ઉપર બહુ વધારે કર લેતી, ટેક્સ લેતી, એટલે એ મોંઘું એટલું મળતું મીઠું. હવે તમે જોયો કે અત્યારે તમે મીઠું એકદમ સસ્તું મળે, તમે બીજી વસ્તુની કમ્પેરિઝનમાં જોવો તો મીઠું સસ્તું ગણાય એમ. યાના કારણે ગાંધીજીએ આ કાયદો તોડ્યો હતો જે અંગ્રેજ સરકાર વખતે. આજે પણ એ મોસ્ટ ઓફ એટલો બધો મીઠાનો ભાવ એટલો ઝડપથી વધે નહીં એમ. હા, પછી બહુ ઊંચી ઊંચી કંપનીનું એનું લેવા જાઓ તો પછી અલગ વાત છે, પણ તો પણ એ મુકાબલે એટલું બધું મોંઘું ન હોય તમારે જોવું, કારણ કે આ મીઠું એ વસ્તુ જ એવી છે કે મોસ્ટ ઓફ આપણે જરૂર પડતી જ હોય એમ. એટલે આ મીઠાનો અન્યાય કાયદો તોડ્યો અને ગાંધીજીએ કહ્યું, મેં નમક કા કાનૂન તોડ દિયા. અને આ સમયે
ત્યાં ઉપસ્થિત લોકોને સંબોધતા કહ્યું કે હું બ્રિટિશ સામ્રાજ્ય રૂપી ઇમારતના પાયામાં લૂણો લગાડું છું. એટલે એણે સંબોધતા કહ્યું, મેં નમકકા કાનૂન તોડ દીયા. અને આ સમયે ત્યાં ઉપસ્થિત લોકોને સંબોધતા કહ્યું કે બ્રિટિશ સામ્રાજ્ય રૂપી ઇમારતના પાયામાં હું લૂણો લગાડું છું. શ્રી મહાદેવભાઈ દેસાઈ આ દાંડીકૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે. મહાભિનિષ્ક્રમણ આ એક બૌદ્ધ ધર્મનો એક આખો જે ધર્મને લગતું એક આખો ઘટના છે. મહાભિનિષ્ક્રમણ એની સાથે સરખાવે છે. દુનિયાભરના પત્રકારો ફોટોગ્રાફર્સ પણ આ સ્થળની મુલાકાત લઈ આંખે દેખ્યો અહેવાલ સમાચારપત્ર અને પુસ્તિકાઓમાં પ્રસિદ્ધ કર્યો. હવે મીડિયા તો હોવાનું જ છે, આવું કંઈક થાય એટલે. આ સમય થોડુંક આપણે વધારે હોય તે સમય હતું, પણ આમ લાઈવ ન આવતું એમ. અત્યારે કદાચ દાંડીકૂચ થયું તો લાઈવ આવે, ત્યાં નું આવ્યું હતું, એટલું બધું ડેવલપ નહોતું ને. પણ હા, ઓલા તો હોય ને અખબારવાળા અહેવાલ ને એવું બધું છાપતા હોય એમ, અને પુસ્તિકાઓ પણ પ્રસિદ્ધ કર્યો. આમ 12 માર્ચે સાબરમતી આશ્રમથી શરૂ થયેલી જગ પ્રસિદ્ધ દાંડીકૂચની ભૌતિક સમાપ્તિ હતી. કે 12 માર્ચે શરૂ થઈ હતી ક્યાંથી, તો કે સાબરમતી આશ્રમ, હરિજન આશ્રમથી. હાલમાં કયો આશ્રમ કહેવાય, ગાંધી આશ્રમ, ત્યાંથી શરૂ કરી હતી દાંડીકૂચની આ સમાપ્તિ હતી. કે જે નમકકા કાનૂન તોડ દીયા. અને પરંતુ બ્રિટિશ સલ્તનતની ઇમારતના પાયામાં લૂણો લગાવવાની આ શરૂઆત થઈ હતી. કે હવે આ મીઠાનો કાનૂન તોડ્યો છે, જે કાયદો અંગ્રેજ સરકારનો હતો એ ગાંધીજીએ તોડ્યો, એટલે એની જે સલ્તનત હતી એમાં લૂણો લાગવાની શરૂઆત થઈ ગઈ હતી. તો આગળ વધીએ. આખા દેશમાં સવિનય કાનૂન ભંગની ચળવળ શરૂ થઈ. સરકારે દમણનો કરડો વિંજ્યો. હવે આ જે સત્યાગ્રહ કર્યો હતો સફળ થયો, એટલે આખા દેશમાં મોસ્ટ ઓફ બધાને હવે ખ્યાલ આવી જ ગઈ. એટલે આ કાનૂન ભંગની ચળવળ શરૂ થઈ અને સરકારે શું કર્યું, દમણનો કરડો વિંજ્યો. દમણનો કરડો તમને ખબર જ છે કે સરકાર છે એ મોસ્ટ ઓફ લાઠીચાર્જ, ગોળીબારને એવું કરતી, લાઠીમાર, ધરપકડો, ગોળીબાર, સ્ત્રીઓ અને બાળકો પર જુલમનો આચર્યા, છતાં લડતનું જોર ઘટ્યું નહીં. એટલે આમાં છે જ, હવે તો લોકો ટેવાઈ ગયા હતા, કેટલા વર્ષ થયા પછી જે હોય બધું સહન કરે એવું થાય ને, નકર લાઠીચાર્જ ને એવું તો કૈરાશ કરે. પણ તોય હવે જોર ઘટ્યું નહીં, કારણ કે હવે જોર શોરથી તૈયારી એવો તો હતી કે હવે આઝાદી તો જોઈએ એને જોઈએ. તો તમે જોઈ શકો કે 1930માં બધું હતું તો એટલે 47માં આપણને આઝાદી મળી, એટલે ઘણા 70 જેટલા વર્ષ પછી મળી એમ. તો એ ઘણા વર્ષો લાગી ગયા એમ કહી શકાય. જો આગળ આપણે દાંડીકૂચ દરમિયાન વિદેશી કાપડનો બહિષ્કાર, દારૂબંધી, હિન્દુ મુસ્લિમ એકતા, અસ્પૃશ્યતા નિવારણ વગેરે રચનાત્મક કાર્યક્રમો નું આયોજન કરાયું. તમને ખ્યાલ હોય તો આગળ પણ આવી ગયું હતું, વિદેશી કાપડનો બહિષ્કાર કરવો, દારૂબંધી ને આ બધું, હિન્દુ મુસ્લિમ એકતા, અસ્પૃશ્યતા નિવારણ એવા રચનાત્મક કાર્યોનું આયોજન કરાયું જ હતું. દાંડી યાત્રા અને નમક સત્યાગ્રહથી આવેલી જાગૃતિના લીધે અસરકારના આંદોલનો અને સત્યાગ્રહના કાર્યક્રમો દેશભરમાં શરૂ થયા. હવે જે દાંડી યાત્રા, જે નમક સત્યાગ્રહ છે, એનાથી જે જાગૃતિ આવી હતી આખા દેશભરમાં, આવા કાર્યક્રમો ખૂબ થયા, આંદોલનો પણ ઘણા શરૂ થઈ ગયા આખા દેશમાં. અને આ કાર્યક્રમોમાં સ્વદેશી આંદોલન અને વિદેશી વસ્તુઓનો બહિષ્કાર, દારૂબંધી આજે ઉપર એવું છે, અને દારૂના પીઠા ઉપર પિકેટિંગ. હવે દારૂના પીઠા એટલે આપણે અત્યારની ભાષામાં કહીએ તો દારૂનો અડ્ડો હોય ને, એના ઉપર પિકેટિંગ. એટલે અચાનક આપણે કેમ કોઈના ઘરે રેડ પાડતા હોય, અચાનક આવી ચડે નોટિસ કરી, પિકેટિંગ એને કહેવાય. દારૂના પીઠા ઉપર પિકેટિંગ, મહેસૂલી સહિતના કરવેરા ન ભરવાનું નાકર આંદોલન. હવે જે કરવેરા મહેસૂલ ઉઘરાવતા હોય અંગ્રેજ સરકાર, એ ભરવાના નહીં એવું આંદોલન કર્યું. એને શું નામ આપ્યું, ના કર આપવાનો નહીં, એટલે કે ના કર આંદોલન. અસ્પૃશ્યતા નિવારણ સંબંધી સત્યાગ્રહો, સભાઓ અને સરઘસોના કાર્યક્રમો થયા. જે અસ્પૃશ્યતા નિવારણ કાર્યક્રમો હતા
એને સંબંધી પણ અમુક સત્યાગ્રહ ને એવું બધું થયું હતું, સભાઓ સરઘસ એવા કાર્યક્રમો તો છે. આ મુદ્દામાં છે ને આ ફકરામાં તમને મોસ્ટ ઓફ એ જ આપ્યું છે કે કયા કયા કાર્યક્રમ આંદોલન થાય, એકનું એક વસ્તુ તમને લાગતું હોય છે કે ઘડીએ ઘડીએ મારે આવે છે. જો આ જાગૃતિ તથા આંદોલનને નબળા પાડવા, કચડી નાખવા, સરકાર દ્વારા લાઠીચાર્જ, કારાવાસ સહિતના દમનકારી પગલાઓ પણ લેવાયા. એટલે સરકાર તો પ્રયત્નો તો કર્યા ગયા બધે હવે સાંગમુના બેહેના માટે, એટલે લાઠીચાર્જ કરે ને જેલમાં પૂરે કારાવાસમાં નાખીને એવું બધું તેણે કર્યું, પણ કાંઈ ફાયવું નહીં. આની પ્રતિક્રિયા રૂપે દેશમાંની રેલવે, પોલીસ સ્ટેશન, પોસ્ટ ઓફિસ તથા અન્ય સરકારી ઇમારતો ઉપર તોડફોડ, હુમલા જેવા હિંસક બનાવો પણ બન્યા. સરકાર લાઠીચાર્જ કરે તો કઈ છાનું મનું થોડું બેસવાનું છે, એ પણ એનું જોવે ને એમ. એટલે એના માટે એણે શું કર્યું તો કે એણે પણ જે સરકારી મિલકતો હોય ને એને નુકસાન પહોંચાડવાનું શરૂ કર્યું, જેમ કે અત્યારે પણ આપણે કરીએ છીએ. સરકાર આપણી જ છે તોય આપણે એવું કરીએ છીએ, તે સમયે સરકાર અંગ્રેજોની હતી એટલે કરતા હતા સ્વતંત્રતા મેળવવા માટે, અત્યારે આપણે આપણી છે તોય આપણે જ કરીએ છીએ. આ એક નેગેટિવ બાબત કહેવાય, સરકાર આપણી જ એમ, આપણે ચૂંટેલા હોય જ લોકો સરકારમાં હોય અને પછી કંઈક થાય એટલે આપણે ઇમારતોની પ્રોપર્ટી સરકારી પ્રોપર્ટી નુકસાન કરીએ, એ છેલ્લે પછી આપણે જ ભરવાનું છે ઇનડાયરેક્ટલી રીતે, પણ એ સમજવું જોઈએ કાંઈ ને આપણે આગળ વધ્યામાં કેવા હતા. હા જો આ ઘટનાઓમાં અબ્દુલ ગફાર ખાન સરહદના ગાંધીના નેતૃત્વ હેઠળનું આંદોલન, જે અબ્દુલ ગફાર ખાન એનું જે આ કહેવાતું આંદોલન સરહદના ગાંધી એ કહેવાતા, એના નેતૃત્વ હેઠળનું આંદોલન મુંબઈ પાસે વડાલાના પીઠા ઉપર નાગરિકોનો હુમલો, પીઠા તમને ખબર જ છે પ્રકારનો અડ્ડો જ ગણાય. પછી દિલ્હીમાં કસ્તુરબા ગાંધીના નેતૃત્વ હેઠળ દારૂબંધી માટે પિકેટિંગ, જે કસ્તુરબા છે એ પણ આ લડતમાં સમાવેશ કર્યો હતો. સુરતના જરાસણા તથા વિરમગામ વિસ્તારમાં થયેલા મીઠાના સત્યાગ્રહ ઉપરાંત સરકારી નોકરીઓનો ત્યાગ, સરકારી શાળાઓમાં અભ્યાસ છોડી દેવા કાર્યક્રમો મુખ્ય ગણાય છે. જે આગળ પણ આપણે ભણી ગયા રચનાત્મક ને ખન્નાત્મક અસહકારના આંદોલનમાં ભણાતા, એટલી જ બધી બાબતો પાછી અહીં સમાવેશ કરવામાં આવી હતી. એવું કહે છે દાંડી યાત્રા એકદમ શાંતિથી પૂરી થઈ હતી, પણ જો વધારે તમારે જાણવું હોય તો આના ઇતિહાસમાં તમે જાઓ તો તમને ખબર પડે કે દાંડી યાત્રા બાદ પણ જે ગાંધીજી છે એની ધરપકડ કરવામાં આવી હતી, પણ અહીંયા પછીનું છે, તમારે અહીંયા સુધી જ આવે છે કે શું શું કાર્યક્રમો હતા અને કઈ રીતે સફળ થયો હતો. હવે આ જે છે પછીનું કે ગાંધી ઇરવિન સમજૂતી અને ગોળ મેજી પરિષદ સત્યાગ્રહની મુકુફી, એ આપણે પછીના ચેપ્ટરમાં ભણશું, પણ એક આ જે આખી આ દાંડી યાત્રા છે એ મોસ્ટ આઈએમપી સવાલ છે, તમને મોટા સવાલોમાં પૂછાય જ દાંડી યાત્રા. અને એવું નહીં કે તમે ખાલી ભણો છો ત્યાં સુધી, એના માટે તમારે ખાલી જોવું એમ, આગળ પણ તમને અમુક નોલેજ માટે એમાં સારી રીતે. અને અમે તમે આઠમામાં કે એમાં તમારે આ ભણવાનું તો આવી જ ગયું છે દાંડી યાત્રા. તો શરૂઆત તો ક્યાંથી થઈ હતી ઈસવીસન એ બધું યાદ રાખી લેવું, જેમ કે 12મી માર્ચથી લઈને 6 એપ્રિલ 11મી સાંજે જનસભાને સંબોધી કે જો ધરપકડ થાય તો પણ અહિંસક રીતે આની લડત આપવાની છે. પછી 12મી માર્ચ સવારે વૈષ્ણવ વજન તો તેને કહીએ જે પીર પર આવી જાણે રે, તેમજ ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળે કોતે તાર્યા રે, એ પૂરું થતાં મહાપ્રયાણ શરૂ થયું. ગાંધીજીએ શું પ્રતિજ્ઞા લીધી તો કે કાગડા કૂતરાના મોતે મરીશ, પરંતુ સ્વરાજ્ય મળે ત્યાં સુધી આશ્રમમાં પાછો નહીં ફરું. સાથે સુર સંગ્રામ કો દેખ ભાગે નહીં અને દેખ ભાગે સોય સુર નહીં, એ ગાંધીજીના નેતૃત્વ નીચે સરોજિની નાયડુ અને મહાદેવભાઈ દેસાઈ પણ હતા. અને જે અમદાવાદથી દાંડીનું અંતર તમને શોર્ટ ક્વેશ્ચનમાં પૂછાઈ શકે તો આવે 370 કિમી, તેમજ વચ્ચે જે નાના મોટા નગરો આવ્યા જેમ કે અસલાલી, બારેજા, નડિયાદ, આણંદ, બોરીયાવી, સુરત, ભરૂચ, જંબુસર, રાસ, નવસારી, આવા નગરોમાં પણ સભાઓ ભરી અને લોકોને સમજાવ્યા કે કઈ રીતે આ સવિનય કાનૂન ભંગ અને આ મીઠાના કાયદાનો ભંગ શા માટે થાય છે. પછી
જો જ્યાં જ્યાં આ દાંડી કૂચ યાત્રાથી પસાર થતી તે લોકો રસ્તાઓ સાફ કરતા, પાણી છાંટીને તોરણો પણ બાંધતા. અને આ જે દાંડી યાત્રા છે એ લોકોમાં અપૂર્વ જાગૃતિ, ગજબની શ્રદ્ધા, ચેતના એ જગાવવાનું અદ્ભુત કાર્ય કર્યું હતું. અને આના પછી આખા દેશમાં સત્યાગ્રહનું મોજું ફરી વળ્યું. પછી ગાંધીજી તેમજ તેના સાથીદારોએ 24 દિવસ, પૂછાઈ શકે કેટલા દિવસમાં પૂરી થઈ, તો કે 24 દિવસમાં. ક્યારે પહોંચ્યા? 5 એપ્રિલ 1930 અને 6 એપ્રિલે 1930ની વહેલી સવારે બરાબર 6:30 એટલે 6:30 દરિયા કિનારે મીઠામાંથી મીઠું લઈ અને મીઠાનો અન્યાય કાયદો તોડ્યો અને લોકોને કીધું કે મેં એનો મક્કા કાનૂન તોડી દીયા. અને સાથે ત્યાં રહેલા લોકોને સંબંધતા કહ્યું કે હું બ્રિટિશ સામ્રાજ્ય રૂપી ઇમારતના પાયામાં લૂણો લગાડું છું. અને મહાદેવભાઈ દેસાઈ દાંડીકૂચને કોની સાથે સરખાવે? તો આવે મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે. દુનિયાભરના પત્રકારો જે રિપોર્ટર્સ હોય એણે આ સ્થળની મુલાકાત પણ લીધી અને આખો દેખ્યો જે અહેવાલ છે એ પણ સમાચારપત્ર અને પુસ્તિકાઓમાં પ્રગટ કર્યો. અને આમ 12 માર્ચે આની સમાપ્તિ થઈ આ યાત્રાની, પણ સમાપ્ત થઈ પણ અહીંયા સાથે શરૂઆત થઈ હતી બ્રિટિશ સલ્તનતની ઇમારતના પાયામાં લૂણો લગાડવાની. પછી તો આખા દેશમાં આની ચળવળ શરૂ થઈ. સરકાર પણ હામે આવી ગઈ. એણે પણ લાઠીમાર, ધરપકડો અને જુલમો કર્યા, પણ તોય લડતનું જોર ઘટ્યું નહીં. અને પછી છેલ્લા તમને આપ્યું છે કે કયા કયા કાર્યક્રમો થયા, એ પાછું મારે રિપીટ કરવાની જરૂર છે નહીં. એટલે મોસ્ટ ઓફ તમે યાદ રાખો તો વિદેશી કાપડનો બહિષ્કાર, દારૂબંધીને એ બધું તમારે અસ્પૃશ્યતા નિવારણને એવું તમારે યાદ રાખવાનું રહે કે દારૂબંધીને દારૂના પીઠા ઉપર પિકેટિંગ ને એવું બધું. રેડી? તો અહીં સુધી હતી આ દાંડી યાત્રા મિત્રો. આગળના લેક્ચરમાં પછીનું આપણે ભણશું. તો અહીંયા સુધી રાખીએ મિત્રો.